नमस्ते विद्यार्थी मित्रों, आज आप धोरण पांच में विषय आसपास में पाठ 23 अमे गुजराती विषय भणीशुं। क्रिकेट ना मैदान में 100 मित्रों एकता थया, परंतु आज भव्य रमवा न होय आव्यो न होय। बधा तेना घरे तेने बोलावा गया। बेल वगरता ज भव्यनी मम्मीए बाणू खोलीने सौने अंदर बोलाव्या। अंदर पहोंचतानी साथे सौना कान पर भव्य अने तेनी बहन मैत्रीनो अवाज संभळायो। तेओ गीत गाई रह्या हता। भव्यनी मम्मीए सौने इशाराथी शांतिथी बेसवा कह्यु। गीतना शब्दो हता, जय जय गरवी गुजरात, जय जय गरवी गुजरात, दीपे अरुणो प्रभात, ध्वज प्रकाश से चरण कसुंबी प्रेम शौर्य अंकित, तू भणव भणव निज संतति सहुने प्रेम भक्ति ने रीत, ऊंचे तुझ सुंदर जात, जय जय गरवी गुजरात, उत्तरमा अंबा मात, पूर्वमा काली मात, छे दक्षिण दिशामा करंत रक्षा कुंतेश्वर महादेव, ने सोमनाथ ने द्वारकेश ए पश्चिम केरा देव, छे सहाय मा साक्षात, जय जय गरवी गुजरात, नदी तापी नर्मदा जोय, महीने बीजी पण जोय, वरी जोया सुभतना युद्ध रमण ने रत्ना कर सागर, पर्वत पर थी वीर पूर्वजो दे आशीष जय कर, संपे सोहे सौजात, जय जय गरवी गुजरात, ते अणहिलवाड़ना रंग ते सिद्धराज जय सिंह, ते रंग थकी पण अधिक सरस रंग थसे स्वतरे मात, सूप सकुन डिसे मत्याहन सबसे वीती गई छे रात, जन घुमे नर्मदा साथ, जय जय करवी गुजरात। आ काव्य कोणे लख्यु छे? तो नर्मद कवि नर्मदे आ काव्य लख्यु छे। आ काव्य आपणुं गुजरात राज्य नीचे प्रतिभा दर्शावतु आ काव्य रचवामां आव्युं छे। तो आ गीत कोण गाई रह्युं हतुं? भव्य अने तेनी बहेन मैत्री, आ बन्ने जणा आ काव्य गाई रह्या हता। हवे जुओ, गीत पूरू थता ज 100 मित्रों ताळीओ वगाड़ता वगाड़ता भव्यने मळवा तेना रूम में गया। त्यां भव्यनी साथे तेनी बहन मैत्री, भव्यना काका अने मामा बैठा हता। भव्यना काका हार्मोनियम अने मामा तबला वगाड़वामां निपुण हता। 100 मित्रोना आववाथी भव्य पण खुश थई गयो। भव्यना मित्र जये काकाने पूछ्यू, काका आ गीत कयुं हतुं? मैं पहली ज वार सांभळ्युं, काकाए सविस्तर जवाब आप्यो। आ गीत अपना गुजरातनी ओळख अने गुजरातनो गौरव वधारनार गीत छे। आ गीतमां गुजरात राज्यनी भौगोलिक स्थिति अने विशिष्टतानो वर्णन कर खूब ज सुंदर रीते करवामां आव्युं छे। गुजरात राज्यनी स्थापना 1 मे 1960ना रोज थई हती। हालमां गांधीनगर तेनू पाटनगर छे। कवि नर्मद द्वारा आ गीतनी रचना करवामां आवी हती। भव्य तेनी शाळामां गुजरात राज्यना स्थापना दिन निमित्ते आ गीत गावानो छे। अमे तेनी तैयारी करता हता। तो आपणा गुजरात राज्यनी स्थापना 1 मे 1960ना रोज थई हती। હાલમાં આપણું ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે। કવિ નર્મદે આ ગીતની તૈયારી
આગીતની રચના કરી છે. જો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણો ગુજરાતનો નકશો. આ જે ભૂરા એટલે વાદળી કલરના જે આ વિસ્તાર દેખાય છે, આ પાણીનો વિસ્તાર છે જે સાગરો મહાસાગરો દર્શાવે છે. આપણા ગુજરાત રાજ્યમાં અનેક જિલ્લાઓ આવેલા છે. જો અહીં કચ્છ ભુજ છે, એમાં મોટ કચ્છનું રણ દેખાય છે. આ કર્કવૃત છે, તો કર્કવૃતને મધ્યમાંથી કયા કયા જિલ્લામાંથી પસાર થાય છે, તો કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી આ જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થાય છે. અહીં જુઓ, દેવભૂમિ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ આ બધા જિલ્લાઓ મહાસાગર સાગરને અડીને આવેલા છે. દેવ બોલ્યો, હા કાકા, અમને પણ શીખવવામાં આવ્યું હતું કે આપણો ગુજરાત આશરે 1600 કિમી જેટલો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે. આ ગુજરાત રાજ્યનો આપણો દરિયા કિનારો કેટલો લાંબો છે? આશરે 1600 કિમી જેટલો લાંબો છે. ગુજરાતના 15 જિલ્લાઓને દરિયાની સીમા અડે છે. કેટલા જિલ્લાઓને? 15 જિલ્લા. આપણો ગુજરાત રાજ્ય વિસ્તારની દ્રષ્ટિએ દેશમાં 6ઠું અને વસ્તીના 9મા ક્રમનું મોટું રાજ્ય છે. ગુજરાતનું ક્ષેત્રફળ 196,024 કિલોમીટર, ભારતના કુલ વિસ્તારના 5.97% છે. સિવે વાત આગળ વધારતા કહ્યું, ગુજરાતના ઉત્તર ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે. ગુજરાતના ઉત્તર ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે. ભવ્યથી પણ બોલ્યા વગર ન રહેવાય. તેણે કહ્યું, ગુજરાત રાજ્યની જમીન સીમા પડોશી દેશ પાકિસ્તાન સાથે અને ભારતના 3 રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે જોડાયેલી છે. આ ઉપરાંત ગુજરાત ભારતનું એકમાત્ર એવું રાજ્ય છે જે 2 અખાત, કચ્છનો અખાત અને ખંભાતનો અખાત ધરાવે છે. જુઓ, અહીં અખાત દર્શાવે છે, આ કચ્છનો અખાત અને અહીં ખંભાતનો અખાત. હવે જુઓ, પાના નંબર 206 પરના નકશામાંથી નીચે આપેલા પ્રશ્નોનો જવાબ શોધીને લખો. તો ગુજરાત રાજ્યમાં કુલ કેટલા જિલ્લા છે? તો આપણા ગુજરાત રાજ્યમાં 33 જિલ્લાઓ છે. ગુજરાત રાજ્યમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કચ્છ છે. ગુજરાત રાજ્યમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો સૌથી નાનો જિલ્લો અહીં દેખાય છે, ડાંગ, અને સૌથી મોટો જિલ્લો કચ્છ. કર્કવૃત પસાર થતું હોય તેવા રાજ્ય ગુજરાતના કોઈ પણ 3 જિલ્લાના નામ લખો. તો કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા. અહીં આપણે જોઈ ગયા કચ્છ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી વગેરે. હવે જુઓ, વેદ થોડો ખચકાઈને બોલ્યો, મામા, ગીતમાં મહી, તાપી અને નર્મદા નદીઓના જ નામ છે, તેના સિવાયની બીજી કઈ કઈ નદીઓ ગુજરાતમાં વહે છે? તો મામાએ ખોંખારો ખાધો અને કહ્યું, ગીતમાં કેટલીક નદીઓના જ નામ છે, પણ આ સિવાય સાબરમતી, બનાસ, ભાદર, શેત્રુંજી, ભોગાવો, મચ્છુ, ગેલો, પૂર્ણા, વિશ્વામિત્રી જેવી નદીઓ ગુજરાતમાં વહે છે. સામાન્ય રીતે નદીઓ સાગરને મળતી હોય છે, પરંતુ કેટલીક નદીઓ સાગરને મળવાને બદલે રણમાં જ સમાઈ જાય છે. તેથી આવી નદીઓને અંતસ્થ નદીઓ અથવા કુવાણિકાઓ કહેવામાં આવે છે. પ્રેમ બોલ્યો, હું જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા ગયો હતો ત્યારે મેં નર્મદા નદી પર બાંધવામાં આવેલ
સરદાર સરોવર બંધની મુલાકાત લીધી હતી, જે સરકારની મહત્વની સિંચાઈ યોજના છે. કાકા બોલ્યા, શાબાશ. આ ઉપરાંત તાપી, મહી, સાબરમતી વગેરે નદીઓ પણ બંધ બાંધવામાં આવ્યા છે. અહીં જુઓ, નદીઓ, ડુંગરો અને સિંચાઈ યોજનાઓ અહીં બતાવવામાં આવી છે. આગળના પાના નંબર પ્રકરણમાં આપેલ નદીઓ સિવાય ગુજરાતની નદીઓની યાદી બનાવો. ગુજરાતમાં જે નદીઓ આપવામાં આવી છે એના સિવાયની પણ નદી તમારે શોધી અને એની યાદી બનાવવાની છે. અંતસ્ટ નદીઓની યાદી બનાવી તેનું અંતિમ સ્થાન લખો. તો અંતસ્ટ નદી, તો અંતસ્ટ નદીઓ જે નર્મદ સમાઈ જાય છે અને દરિયાને મળતી નથી, તો બનાસ, સાબરમતી અને રૂપેણ. રાજ્યની સિંચાઈ યોજનાઓ તથા તે કઈ નદી પર બાંધવામાં આવેલ છે તે વિગતે લખો. ગુજરાતના ડુંગરાળ વિસ્તારો વિશે માહિતી એકત્રિત કરીને વર્ગમાં રજૂઆત કરવાની છે. ઝીલે કહ્યું, હું એકવાર મારા કાકા જોડે બનાસકાંઠા જિલ્લાના માનપુર ગામે ગયો હતો. ત્યાં ખૂબ જ ઠંડી હતી. જ્યારે હું અને કાકા ખેતરમાં ગયા ત્યારે મેં જોયું કે ત્યાં ઘઉં વાવવામાં આવેલા હતા. જ્યારે બાજુના ખેતરમાં બટાટા વાવવામાં આવ્યા હતા. કાકાએ કીધું કે જમીન જેવા પ્રકારની હોય તે પ્રમાણે તેમાં પાક લેવામાં આવે છે. આ બધા પાક રવિ પાક તરીકે ઓળખાય છે. જો ગુજરાતમાં કયા કયા પાક લેવામાં આવે છે, તો અહીં જુઓ, ઘઉં, જુવાર, ડાંગર, બાજરી, મકાઈ, મગફળી, કપાસ, તમાકુ, ખાડી, કેરી, એરંડા, ઈસબગુલ, જીરું, વરિયાળી, બટાકા, ડુંગળી, ખજૂર, કાજુ વગેરે જેવા પાકો ગુજરાતમાં લેવાય છે. ઉપરના નકશામાંથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ શોધી લખો. તો ગુજરાત રાજ્યમાં થતા પાકની જિલ્લાવાળી યાદી, તો દરેક જિલ્લામાં જુદા જુદા પાકો થતા જોવા મળે છે, જેવા કે ઘઉં, જુવાર, બાજરી, ડાંગર, મકાઈ, કપાસ વગેરે. ગુજરાત જુદા જુદા પાકનું રવિ પાક, જાહેર પાક અને ખરીફ પાકમાં વર્ગીકરણ કરવાનું છે. તો રવિ પાક, રવિ પાક શિયાળામાં થાય છે, શિયાળામાં થતા પાક છે. તો રવિ પાકમાં આવશે ઘઉં, જવ, ચણા, બટાકા, રાઈ, ડુંગળી વગેરે. હવે છે જાયદ પાક. તો જાયદ પાક ઉનાળામાં થતા પાકો છે. તો એમાં આવશે અડદ, તરબૂચ, કાકડી, રાઈ, જુવાર, શણ વગેરે. હવે છે ખરીફ પાક. તો ખરીફ પાક ચોમાસામાં થતા પાકો છે, જેમાં છે શેરડી, તલ, જુવાર, બાજરી, મકાઈ, કપાસ વગેરે. પ્રથમ તરત જ બોલ્યો, હું પણ મારા ફોઈને ત્યાં વેકેશનમાં રહેવા ગયો હતો. તેમના વાડામાં 5 ગાય, 4 ભેંસ અને 2 નાના નાના બચ્ચા હતા, એક ધોળું અને બીજું કાળું. ફુવા રોજ ગાય અને ભેંસનું દૂધ ગામની ડેરીમાં આપવા જતા. ગામની ડેરીમાં આણંદમાં આવેલી અમૂળ ડેરીનું અને તેની નીચે ત્રિભુવનદાસ પટેલ તેમજ ડૉક્ટર વર્ગીસ કુરિયનનો ફોટો લગાડેલો હતો. ડૉક્ટર કુરિયનના ફોટા નીચે શ્વેત ક્રાંતિના પ્રણેતા એમ લખેલું હતું, ભવ્યના મમ્મી બધા માટે કપમાં દૂધ લાવ્યા. મૈત્રીએ કહ્યું, મમ્મી આ કપ તો આપણે મોરબીથી લાવ્યા હતા તે જ છે ને. અવનવી કેટલા બધા પ્રકારની ડિઝાઇનવાળા કપમાંથી મેં એને તમે આ કપ પસંદ કર્યા હતા. દૂધ પીતા પીતા સામે ટેબલ પર મૂકેલા ચરખાને જોઈ હર્ષે ભવ્યને પૂછ્યું, આ શું છે, તે ક્યાંથી લાવ્યા? કાકાએ કહ્યું, આ ચરખો છે. હું અને ભવ્યા ગાંધી આશ્રમ, સાબરમતી આશ્રમ જોવા ગયા હતા ત્યારે એ ચરખો લાવ્યા હતા. ગાંધીજીએ ચરખા દ્વારા સ્વદેશી ચીજવસ્તુઓના ઉપયોગની અને વિદેશી વસ્તુઓનો ઉપયોગ નહીં કરવા માટેની લડત ઉપાડી હતી. હવે જો ગુજરાતમાં ઉદ્યોગો અને ખનિજ, તો ગુજરાતમાં સિમેન્ટ, ડોલોમાઇટ, એસ્બેસ્ટોસ, મેગેનીઝ દવાના ઉદ્યોગ,
લિગ્નાઇટ, ચિનાઈ માટી, ટાંબુ, ટાંસુ, જસદ, અખિક ઉદ્યોગ, ફોલ પ્લાસ, દેરી ઉદ્યોગ, સુતરાઉ, કાપડ, હીરા ઉદ્યોગ, રાસાયણિક ખાતર, ખનિજ તેલ, મીઠું ઉદ્યોગ, ખાંડ, મત્સ્ય ઉદ્યોગ વગેરે જેવા ઉદ્યોગો અને ખનિજ સંપત્તિ જોવા મળે છે. હવે વિવિધ દેરીઓ અને તેના જિલ્લા દર્શાવતી યાદી તૈયાર કરો. તો અહીં સુરતમાં પણ ડેરી ઉદ્યોગ આવેલું છે. નવસારી, અહીં જુઓ વડોદરા, આણંદમાં ડેરી ઉદ્યોગ છે. આણંદમાં સુમુલ ડેરી, અમૂલ ડેરી, ગાંધીનગર વગેરે. ગુજરાતમાં વિકાસ પામેલા વિવિધ ઉદ્યોગોની યાદી. તો અહીં જુઓ ગુજરાતમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ, તો સુતરાઉ કાપડ ઉદ્યોગ અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, જામનગર વગેરેમાં. હવે હીરા ઉદ્યોગ, તો સુરતમાં ભાવનગર છે, જામનગર, આમ અનેક જિલ્લાઓમાં હીરા ઉદ્યોગ વિકસેલા છે. હવે છે જોવાલાયક સ્થળો, ધાર્મિક સ્થળો, શિલ્પ સ્થાપત્યો, ગિરિમથક, અભયારણ્ય, પ્રવાસી સ્થળો, રેતાળ, સમુદ્ર, તટ. ચર્ચા કરો અને નોટબુકમાં લખો. જિલ્લાવાર જોવાલાયક સ્થળોની યાદી તૈયાર કરી તમારા વર્ગમાંથી કોણે કયા કયા સ્થળોની મુલાકાત લીધી તે ચર્ચા કરી અને લખવાનું છે. આપણા ગુજરાત રાજ્યમાં પણ અનેક એવા ધાર્મિક સ્થળો, જોવાલાયક સ્થળો આવેલા છે. તમે જોયું હોય તે સ્થળનું નામ અને તેની વિશેષતા લખવાની છે. તમારા અને તમારા પડોશી જિલ્લાઓમાં આવેલ વિવિધ ધર્મોના ધાર્મિક સ્થળોની યાદી બનાવો અને તેમાંથી કોઈ પણ બે સ્થળ વિશે લખો. મામાની નજર વ્રજે પહેરેલા ટી શર્ટ પર પડી. તેની પર આપેલા ફોટાને જોઈને તેમણે બધાને પ્રશ્ન કર્યો, આ કયા મંદિરનો ફોટો છે? કોઈને ખબર છે? બધાએ નકારમાં માથું ઢૂંઢાવ્યું. મામાએ કહ્યું, આ ફોટો બનાસકાંઠા જિલ્લામાં આવેલ અંબાજી માતાના મંદિરનો છે. બનાસકાંઠાથી વલસાડ જિલ્લા સુધીમાં ઉત્તર ગુજરાતનો ઉત્તર વિસ્તાર આવેલો છે. આ વાત આગળ વધારતા કઠણે કહ્યું, હા મામા, અમે ડાંગના ડુંગરાળ પ્રદેશમાં આવેલા ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ગયા હતા. તે સમુદ્રથી લગભગ 1000 મીટરની ઊંચાઈ આવેલું છે. હવે જુઓ શું શું શીખ્યા. વર્ષ 2019ની માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યમાં કુલ 33 જિલ્લા આવેલા છે. ગુજરાત રાજ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. ગુજરાત રાજ્યનો દરિયા કિનારો 1600 કિમી લાંબો છે. ગુજરાત રાજ્યની નદીઓ અને તેની સિંચાઈ યોજનાઓ ઘણી આવેલી છે. ગુજરાત રાજ્યના મુખ્ય પાક ઘઉં, જુવાર, બાજરી, ડાંગર વગેરે, મકાઈ વગેરે. ગુજરાત રાજ્યમાં જોવાલાયક સ્થળો, ઉદ્યોગો અને શિલ્પ સ્થાપત્યો અનેક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આપણા ગુજરાત વિશેની માહિતી આપતો પાઠ શીખ્યા. તો અહીં આપણો આ પાઠ પૂર્ણ થાય છે. ધન્યવાદ.